स्मितरुचिर पूर्णेन्दुवदन प्रफुल्लाम्भो जन्माच्छदसदृश शोभाक्षियुगल कृपापरावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयोर्मूर्तिर्जयति स हि नारायणमुनि वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराद्नाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः ॐ श्रीहरिकृष्णाय नमो नमः ॐ श्रीपूर्णपुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामीनारायण भगवाननी श्री हरि कृष्ण महाराज नी जय श्री घनश्याम महाराज नी जय बधाई भक्तों ने थी जय स्वामीनारायण सदगुरु निष्कुड़न स्वामी हरिस्मृति ग्रंथनी अंदर चिंतामणि बे एनी अंदर महाराज जी अलग अलग थाळ जमता अलग अलग थाळ माटेनी वस्तुओ जमता भक्तोना भावने पूरा करता एनु वर्णन करता स्वामी भगवाननी मूर्तिनु रसपान करावे छे अने महाराजे जे जे वस्तुओने अंगीकार करी ए दिव्यताने पामी गई अमरताने पामी गई अने जेने जेने ए दीधुं ए मुक्त पदवीने पामी गया एनु वर्णन करी आपणने मूर्तिमां जोड़वा माटेनो कृपामय प्रयत्न स्वामी करी रह्या छे એમાં 48 કડી સુધી સ્વામીએ આપણને મહારાજનું રસપાન કરાવ્યું હતું 38 કડી સુધી રસપાન કરાવ્યું હતું આગળ સ્વામી હવે લખે છે ગઈકાલે મહારાજ મુખવાસ જમ્યા એનું વર્ણન આવ્યું સાથે જે અથાના અલગ અલગ પ્રકારના મહારાજને જે ભક્તોએ જમાડ્યા હતા અને સ્વામીએ જે જોયા હતા એ બધું પણ વર્ણન સ્વામીએ કર્યું હવે આગળ સ્વામી આજે જે મહારાજની આગળ બધાય ભક્તોએ ફ્રૂટ ધરાવતા હતા ભગવાન જ્યારે જ્યારે કોઈ ગામડે જતા શહેરમાં જતા કે ભગવાન ગઢપુરમાં હોય કે કોઈ જગ્યાએ બિરાજતા હોય ત્યારે જે ભક્તો ફળ ફ્રૂટ લાવ્યા હોય અને એને મહારાજે અંગીકાર કર્યું હોય એ વાતને હવે સ્વામી લખે છે પછી આન્યા સુંદર ફળ જમતા જોયા છે અતિ સ્વાદોને નિર્મળ જમતા જોયા છે લાવી દાસે પાસે ધરિયા જમતા જોયા છે રૂડા રૂપાળા રસ બરિયા જમતા જોયા છે જાંબુ લીંબુ પાકી કેરી જમતા જોયા છે સારા કેળા જે સોનેરી જમતા જોયા છે દેખી ડાળમાં બે દાણે જમતા જોયા છે સ્વાદુ સીતા ફળવ ખાને જમતા જોયા છે પછી આણ્યા સુંદર ફળ જમતા જોયા છે સ્વામી લખે છે કે મહારાજની આગળ જે પ્રેમી ભક્તો ફળ લાવ્યા હોય અલગ અલગ પ્રકારના એવા ફળને મહારાજને મેં જમતા જોયા છે ભગવાનને અલગ અલગ ઋતુના ફળ
ભગવાનના ભક્તો ભગવાનની રૂચિ પ્રમાણે લાવતા, અને જ્યારે લાવતા ત્યારે મહારાજ જમતા. હરિચરિત્રનું સાગરની અંદર સ્વામી નોંધે છે કે ગઢપુરની અંદર મહારાજ બિરાજમાન હતા અને ચરોતરના ભક્તો શ્રીહરિ માટે 10 થી 12 કેરીઓ લાવ્યા. શ્રીહરિ ભક્તોના મનોરથ પૂરા કરવા તે જમવા લાગ્યા. કેરીની ઋતુમાં રૂચિ પ્રમાણે શ્રીહરિ 2 માસ સુધી સવાર સાંજ કેરી જમતા. દિવસે થાળમાં રોટલીને રસ તથા ઘી સાકર સાથે જમતા, અને હરિભક્તો થાળની પ્રસાદી માગીને લેતા. વિપ્રો પેંડા બરફી વગેરેની પ્રસાદી લેતા એમ ગઢપુરમાં નિત્ય ઉત્સવ થતો. મહારાજને શ્રીહરિને કેરી ઉપર બહુ ભાવ હતો, તેથી વારે વારે જમતા. એ દેખીને હરિભક્તો બહુ રાજી થતા. જ્યારે કેરીની સિઝન આવે ત્યારે સવાર સાંજ મહારાજ કેરી જમે, અને બપોરે પાછા રસ રોટલી હાકર ઘી નાખીને રસ રોટલીની રસોઈ જમે. મહારાજને બહુ રુચિ હતી એવું સ્વામી લખે છે. અહીંયા આગળ સ્વામી મહારાજની રુચિ હતી એવું લખે છે. ભગવાનના ભક્તો પણ એ સમયે, આપણે પણ આજે વિચારે કે મહારાજને આવું ભાવે છે, એ મહારાજ આપણા ભાવને ગ્રહણ કરે. સ્વામી અહીંયા આગળ જે લખે છે એટલા માટે લખે છે કે ભગવાનમાં હેત થાય, ભગવાનની એવી વસ્તુ આપણે ધરાવીને આપણા આત્માનો ઉદ્ધાર કરી શકીએ, મહારાજનો રાજીપો લઈ શકીએ એના માટે. બાકી શ્રીજી મહારાજની રુચિ ત્યાગ અને વૈરાગ્યની જ હતી. શ્રીજી મહારાજે વચનામૃતમાં એમ કીધું, અમે જે જે અંગીકાર કરીએ છીએ એ ભક્તના ભાવને જોઈને કરીએ છીએ. અમારે તો સદાય રાજીપામાં કુરાજીપનામાં હંમેશને માટે અંત અવસ્થા જેવું વર્તે છે. મધ્યના 55માં વચનામૃતમાં શ્રીજી મહારાજ કહે છે. સતત જેનો ત્યાગને વૈરાગ્યનું અંગ એવા મહારાજે આવી બધી વસ્તુઓ પ્રેમથી ભાવથી અંગીકાર કરી, એ જ આપણા મોટા ભાગ્ય છે. આજે પણ હજુ અંગીકાર કરે છે એ આપણા મોટા ભાગ્ય છે. ભગવાનને આ લોકના પદાર્થો શું, એને અક્ષરધામના વૈભવો એટલા છે, અક્ષરધામની અંદર સમૃદ્ધિ એટલી છે કે આ લોક તો કશું છે જ નહીં એની આગળ. એવા મોટા ભગવાન આ પૃથ્વી પર આવીને સામાન્ય જીવ પાસેથી કંઈક લે, વસ્તુને માગી લે, સામેથી માગીને ખાય, એ ભગવાનની કેવળ કૃપા છે. સ્વામીએ વર્ણન કર્યું છે મહારાજ કેવી રીતે જમતા, અત્યારે જમવાની લીલા ચાલે છે. સ્વામી લખે છે, શ્રીહરિ પીતાંબર પહેરીને જમવા બેસતા. રોજ આપણે મહારાજની માનસી પૂજા કરીએ અને મહારાજને જમાડવા બેસાડીએ. હા, શ્રીજી મહારાજે એટલું કીધું છે, આપણા હૃદયમાં જેવો ભાવ હોય એવી રીતે થાય. આજે બધા ડાઇનિંગ ટેબલ પર જમતા હોય તો ભગવાનની ડાઇનિંગ ટેબલ પર બેસાડી શકે છે, પણ આ તો સ્વામીએ વર્ણન લખ્યું છે કે મહારાજ કેવી રીતે બેસતા એ આપણને આપણા કેમેરાથી કેચઅપ થાય. અને આપણે પદ્ધતિથી મહારાજને જો આપણને સુખ આવતું હોય તો એ પદ્ધતિથી મહારાજને જમાડી શકીએ. સ્વામી કે પીતાંબર પહેરીને જમવા બેસતા, નિત્ય નિયમ પ્રમાણે વિધિ કરીને બાજોટ પર બેસતા, ભોજન જે હોય તેને થોડા થોડા ગ્રાસ લેતા અને પછી જમતા. બહુ નાના નાના ગ્રાસ ભગવાન લેતા, બહુ મોટા મોટા નહીં, આખું મોઢું ભરાઈ જાય. ઘણાને તો એક રોટલી દીધી હોય તો 2 કોડિયામ તો પૂરી થઈ જાય, 2 કોડિયામ 1 રોટલી પૂરી. શ્રીજી મહારાજ નાના નાના ગ્રાસ લેતા અને નાના નાના ગ્રાસ લઈને જમાડતા. નાના ગ્રાસ લેવત મન ગમતા, નેના ભરી જોયા રે હરી જમતા. થાળ છે એટલે મહારાજ નાના એકદમ ગ્રાસ લેતા, અને જમે ત્યારે હાથ અને હોઠ બહુ એઠા થતા નહીં, હોઠે બહુ એઠા ના થાય અને જમે ત્યારે હાથ પણ બહુ એઠા ના થાય, આવી રીતે જમતા હતા. બાકી ઘણાને તો આંગળા ઠેકથી ઠેક આખો હાથ જાને અંદર બોળી દીધો એવું લાગે, આખો હાથ ભોજનમાં બોળી દીધો હોય ને એવું લાગે. એ નાના ગ્રાસ લે તો હાથ ના બગડે એટલા, પણ પછી મોટા ને મોટા હબડકા બોલાવીને જમાડે તો પછી તો રહે જ નહીં ને હાથ હાથમાં, એવું છે. પછી હાથને આમ પેલું છે ને, પેલું પોલિશ કરે ને એમ હાથને જીભથી પોલિશ કરવો પડે એવું થાય. આ બધી જમવાના એ બધા વિવેકો બધા શીખવા પડે, નહીં તો ઘણી વખત બાજુમાં બેઠો હોય એને તકલીફ થાય,
જો જમાડવાના વિવેકને ના શીખેલા હોય તો આપણી આજુબાજુનો સમાજ હોય ને એને તકલીફ થાય. આ બધી વસ્તુ, બેસવું, બોલવું, ચાલવું, જમવું, ઊઠવું, કંઈક કહેવું, લેવું, દેવું, એ બધું જ આપણને 100% આવડતું હોય એવું નથી હોતું. થોડું થોડું કોકને આવડતું હોય એમાંથી શીખવું પડે. જો ના શીખીએ તો આવી નાની બાબત કોઈ કહે થોડું આપણને કે તમને બોલતા નથી આવડતું, જમતા નથી આવડતું, હૂતા નથી આવડતું, બેહતા નથી આવડતું, કોઈ ના કહે. બધાને લાજ શરમ હોય એટલે ના કહે. પણ શાસ્ત્રના મિસે કરીને સમાજની અંદર એવા વ્યવસ્થિત રીતથી જીવવાવાળા પુરુષોને જોઈને, એવા સંતો ભક્તોને જોઈને થોડી થોડી રીત બધી શીખવી જોઈએ. બાકી તો ઘણા જંબા બેઠા હોય તો અહીં જમતા હોય ને તો ત્રીજે ઘેર સંભળાય કે આ જંબા બેઠા છે. ત્રીજે ઘેર અહીં આગળ ચાવતા હોય તો ત્રીજે ઘેર ખબર પડે કે જંબા બેઠા છે ઓલા ઘરમાં. એટલા બધા મોટા મોટા બચકારા બોલતા હોય. પણ એ બધી વસ્તુનું ધ્યાન શ્રીજી મહારાજ, આ શાસ્ત્રો ફક્ત આપણને અક્ષરધામનો રસ્તો નહીં, આ લોકમાં પણ કેમ રહેવું, આ લોકમાં પણ કેમ જમવું, આ લોકમાં પણ કેમ બેસવું, કેમ ઉઠવું, એ બધું જ શાસ્ત્ર આપણને શીખવાડે છે. ભગવાન પોતાના જીવનથી શીખવાડે છે. આ બધા વિવેકો છે. એમાં કોઈનું ધામ બગડી જતું નથી, એમાં કોઈનો ધર્મ નિયમ જતો રહેતો નથી, પણ આ બધા વિવેક છે. વિવેક એ વ્યક્તિની શોભા છે. જમે ત્યારે હાથ અને હોઠ બહુ એઠા થતા નહીં. 10 બાર ગ્રાસે પાણી પીતા, 10 બાર ગ્રાસ થાય એટલે પાણી પીતા. કદાચ આયુર્વેદવાળા કોઈ નહીં મળ્યા હોય મહારાજને, નહીં તો આયુર્વેદવાળા કહેત મહારાજને કે મહારાજ 1.25 કલાક પહેલાં પાણી પીવો, જમતી વેળાએ બહુ પાણી ના પીતા, વચ્ચે તો નય જ, છેલ્લે પીવું હોય તો ખાલી દાંત સાફ કરવા પૂરતું પીજો, પછી 1.25 કલાક પછી પાછા લોટો ભરીને પાણી પીજો. એમ મહારાજને કોઈ સમજાવવાવાળા એ સમયે નહીં હોય, અથવા તો હશે તો મહારાજે ગ્રહણ નહીં કર્યું હોય. એટલે 10 બાર ગ્રાસે મહારાજ પાણી પીતા. રૂપાની લોટી ઉપર રૂપાના અબખોરો મૂકીને તેના ઉપર ગળનું બાંધીને વરની તૈયાર કરી રાખતા. લોટો અધ્ધર મૂકવા રૂપેરી ઘોડી રાખતા. પાણી પીવાની ઈચ્છા થાય ત્યારે શ્રીહરિ ડાબા કરની સાન કરતા. જમતી વખતે વરની ધીરે ધીરે રૂમાલથી માખો ઉડાડતા. બોલો, અક્ષરધામના અધિપતિ આ પૃથ્વી પર જમાડવા બેહે તો માખો આવી જાય. માખો આવે, માખોની વચ્ચે ભગવાને આ લીલાઓનું સુખ આપ્યું આપણને. એને એમ ના વિચાર્યું કે આ માખવાળા બ્રહ્માંડમાં હું જવું કે આ પૃથ્વી પર શું રહેવું, એ ભગવાનની કરુણા અને દયાનો વિચાર કરીએ ને તોય આપણાથી સહેજે ભગવાન ભજાય. ફક્ત જે શ્રીજી મહારાજે આ સહન કરીને આપણા માટે આવી લીલાઓ આ બ્રહ્માંડમાં આવીને કરી, આપણને આવી લીલાઓ કરીને નંદ સંતોએ આવું સાહિત્ય આપ્યું, આનો વિચાર કરતા જ હજારો પ્રકારની બીજી બધી મગજની વિચારધારાઓ છે ને એની ઉપર તરત જ પાણી, બધી જ વિચારધારાઓ ઓગળી જાય આપણી. આપણા મનના માનેલા સંકલ્પો, કલ્પનાઓ બધું ઓગળી જાય ફક્ત આટલો વિચાર કરતા. આવા મોટા મહારાજ માખીઓની વચ્ચે, માખીઓ ક્યારે ઉડાડવી પડે, આવતી હોય તો ને, અને ગામડાની અંદર જે રહેલા છે ને, ગામડામાં મોટા થયા છે, જોયું છે ને કેટલી માખીઓ આવે, એને ઉડાડતા ઉડાડતા જમવું પડે. ડાબો હાથ તો સીધો હલાયા જ કરવાનો અને જમના હાથે કોળીઓ મૂકવાનો. એની જગ્યાએ ભગવાને ક્યાં મૂકી દીધા, વગર માખની દુનિયામાં મૂકી દીધા. એટલે માખો તો છે પણ બહાર રાખે છે અમેરિકાવાળા, ઘરમાં નથી ગરવા દેતા. બાકી બહાર કાંઈ ઓછી નથી, જંગલો જ છે આ તો. પણ શ્રીજી મહારાજે આ કેટલું સહન કર્યું આપણા માટે, કેટલું સહન કર્યું, કેટલું પીધું, કેટલું પોતાનું માન છોડ્યું. આવા મોટા પરમાત્મા એને આ પૃથ્વી પર આવ્યા. બાકી એ કે પહેલાં માખો સાફ કરો પછી આવીશ, પણ એવું કાંઈ નહીં. તમે જેમ રહો છો એમ હું સામાન્ય થઈને તમારી ભેળા રહીશ, તમે જેમ જમો છો એમ સામાન્ય તમારી ભેળો જમીશ. ત્યારે તો સેઢા ઉપર થતી ભાજીઓ જમ્યા હોય, આગળ ભાજીના નામ આવ્યા હતા એ સેઢાઓ ઉપર. જે ખેતી કરવાવાળા વ્યક્તિઓને મેં પૂછ્યું, આ ભાજી બધી ક્યાં થાય, આના કોઈ ખેતરો સ્પેશિયલ વાવે, પાલક વાવે એમ વાવે અને મેથી વાવે એમ વાવે, ત્યારે હરિભક્તો એમ કીધું કે સ્વામી એને ખેતી ના થાય, એ તો સેઢાઓમાં ઘાસ ઉગ્યું હોય ને એ ઘાસની ભેળા જ ઉગે, અને ઘાસની ભેળા ઉગે ને એ આ બધી ભાજી છે, એક પ્રકારનું ઘાસ જ છે. પણ વડીલો જાણતા કે આ ખવાય ના ખવાય, એ જે ખાવાનું કીધું એ ભાજી થઈ ગઈ,
જે નહોતું ખવાય એવું, એ ઘાસનું ઘાસ રહ્યું, આવું છે. એ ઢોર ખાય અને આ ખાવા જેવું જે માણસને પચે એવું હતું એ ભાજી કરી દીધી, બાકી છે ઘાસ. હવે એવું ઘાસ, આ લૂણીની ભાજી પૃથ્વી પર આમ ઘાસની ભેળા જ થાય. હવે એવું ઘાસ, એની ભાજી મનુષ્ય સ્વીકાર લીધી, તો ભગવાન એવું જમ્યા. એ ભગવાનની કરુણા, એ ભગવાનની દયા, એ ભગવાને કેટલું છોડ્યું છે, એ ભગવાને પોતાનું કેટલું છોડ્યું છે. આપણે શું છોડીએ છે? ભગવાને પોતાનું કેટલું છોડ્યું છે બસ એનો વિચાર કરીએ ને તો આપણને છોડતા, પીતા, ભૂલી જતા, સહન કરતા કાંઈ અઘરું ના પડે. એ ભગવાનનો વિચાર કરીએ ને કે એને આટલી મોટી પોતાની મોટાઈ છોડી દીધી, આટલી મોટી મોટાઈ છોડી દીધી. આજે આ દુનિયાનો એક એક નાનો માણસ હોય ને, નાનો સત્તાધીશ વ્યક્તિ હોય ને, એને બોલાવો ને તો એની માટે તમારે સોફા સેટ તૈયાર કરવો પડે અને હરખો નાખીને બેહાડવો પડે, નહીં તો ફરી આવે નહીં. કોઈ આ આ દુનિયાના રાજનેતાઓ આવે ને તો રાજનેતાઓ આવતા પહેલાં 2-3 દિવસ પહેલાં તો કેટલું બધું એની સિક્યુરિટી ને કેટલી સાફસફાઈ ને કેટલું બધું એનું પ્રોટોકોલ તૈયાર કરવો પડે, ત્યારે એ વ્યક્તિ તમારે ત્યાં 5 મિનિટ માટે આવે. આવા મોટા પુરુષોત્તમ નારાયણને કોઈ પ્રોટોકોલ નહીં, કોઈ પ્રકારની વ્યવસ્થા માગી નહીં, કોઈ પ્રકારની આપણી પાસે અપેક્ષા રાખી નહીં. તમે જેમ રહો છો એમ હું રહીશ, તમે જે જમશો એ હું જમીશ, તમે જેમ સુવાડશો એમ હું સૂઈ જઈશ, તમે જેવી રીતે બોલાવશો એવી રીતે હું આવીશ. આટલી સરળતા આટલા મોટા મહારાજ રાખે, એ મોટા મહારાજની મોટપ ખાલી વિચારીએ ને તો એ આપણા અહમ અને મમત્વની ગ્રંથિઓ ઓગળીને રાખ થઈ જાય. આ જમતા જોયા છે, એની અંદરથી એ પણ શીખવાનું છે કે શ્રીજી મહારાજની રીત કેવી હતી, શ્રીજી મહારાજનું વિઝન કેવું હતું. જમતી વખતે વરની ધીરે ધીરે રૂમાલથી માખો ઉડાડતા, જળપાન કરીને શ્રીહરિ ઉદર ઉપર હાથ ફેરવતા અને ઓડકાર ખાતા, જમતા જમતા ભોજનને પાછા વખાણતા, ભલે કદાચ ખાટું મોરું ખાટું તીખું થઈ ગયું હોય પણ મહારાજ શીખવાડે છે. કોઈ શ્રદ્ધાપૂર્વક બનાવ્યું હોય, શ્રદ્ધાપૂર્વક કર્યું હોય, તેની ઉપર તરત જ રિપોર્ટિંગ કરતી ઘણા, તો એટલું રિપોર્ટિંગ જોરદાર હોય કે તાત્કાલિક જ રિપોર્ટ. હજુ 11:01 મોઢામાં મૂક્યું હોય ને 11:02 તો જે દેવતા જરવાનો એ જરી ગયા હોય, રિએક્શન એક્શન બધું થઈ ગયું હોય. કોઈ ભાવથી પ્રેમથી 5 કલાક 2 કલાક 1 કલાક 1.5 કલાક મહેનત કરીને બનાવ્યું હોય, ભગવાનને ધરાવ્યું હોય ને આપણને દીધું હોય તો તરત એના રિએક્શન નહીં, હશે બહુ સારું છે પણ માપનું લેવા જેવું છે. અત્યારે ભૂખ ઓછી છે, પછી એ જેને બનાવ્યું એ ટેસ્ટ તો કરે જ ને, એને ખબર તો પડી જાય ને કે મીઠું જાજુ છે, આ જાજુ છે, આ જાજુ છે, હશે. એ પછી એને દુઃખ પણ થાય, ભગવાનના ભક્ત હોય, તમારા કુટુંબ પરિવારમાં હોય, એને બનાવી દીધું હોય, દુઃખ પણ થાય કે મારાથી આવું બની ગયું. ત્યારે ઉપરથી એને સાંત્વના દેવી કે ના ના, મને એવું કંઈ ભોગ જેવું હતું જ નહીં, હજુ બીજું તો આપણી પાસે ઘણું છે, બીજું આપણે જમી લઈશું, એમાં ચિંતા નથી કરવા જેવી, એ તો થાય, સાંજે ફરી થાળ થવાનો જ છે ને, સાંજે ફરી જમાડી લેશું. આમ પ્રેમથી શ્રીજી મહારાજ એ રીતને શીખવાડે છે. શ્રીજી મહારાજ વખાણતા હતા એટલે બધી વખતે રસોઈ બહુ સરસ જ થતી હશે શ્રીજી મહારાજને, ના, ક્યારેક કાચો રોટલોય આવી જતો, ક્યારેક મીઠું જાજુય આવી જતું, ક્યારેક ખાંડની જગ્યાએ લોટ પણ આવી ગયો છે. પણ શ્રીજી મહારાજે ભાવને જોયો છે, ભાવને જોવે એ ભગવાન હોય અને વસ્તુ પદાર્થને જોવે એ મનુષ્ય હોય. ભાવને જે નથી જોઈ શકતો એ ક્યારેય ભગવાન જેવા ગુણને નથી મેળવી શકતો, સામેના હૃદયને નથી વાંચી શકતો એ ક્યારેય ભગવાનને વાલો નથી થઈ શકતો. કારણ કે હૃદયને વાંચે છે ભગવાન, હૃદયને વાંચે છે હૃદય ભગવાન, ભાવને જોવે છે. એમ ભાવને જોતા શીખવું. કોઈનો ભાવ બહુ હોય, કોઈ ગરીબ હોય છે પણ એનો ભાવ બહુ હોય છે, ભાવ બાજુ નજર. પૂજ્યપાદ ગુરુજી જેવા મોટા સત્પુરુષોની નજર ભાવ ઉપર હોય છે, કારણ કે એમાં ભગવાન અખંડ રહ્યા છે. જેમાં ભગવાન અખંડ રહ્યા હોય એના સ્વભાવ ભગવાન જેવા થાય. ભગવાન જેટલા આપણામાં ઓછા એટલા આપણા પોતાના સ્વભાવ ઝડકે, ભગવાનના ના આવે, અને જેટલા ભગવાન આપણામાં જાજા એટલા ભગવાનના જ સ્વભાવ આપણામાંથી પ્રગટ થાય. આપણું બોલવું, ચાલવું, બેસવું, ઉઠવું, જોવું, સાંભળવું એ બધું ભગવાનને ગમે એવું થાય. જેટલું એવું થાય એટલા ભગવાનનો આપણામાં નિવાસ છે, એટલો નિવાસ વધશે
અને જેટલું એવું નથી થતું એટલા ભગવાન આપણામાં ઓછા છે. પૂજ્યપાદ ગુરુજી, એક આદિવાસી છોકરો ગુરુકુલમાં ભણતો હતો, એને ભાવ હતો કે મારે ગામ ગુરુજી આવે. વર્ષો પહેલા ગુરુજી એને ગામ ગયા. ઝૂંપડામાં રહેવાવાળા આદિવાસી પ્રજા એના ઝૂંપડાની અંદર બહાર ખાટલા ઢાળી દીધા ને બધું ઢાળી દીધું. એને રાત્રે ત્યાં 2-2.5 વાગ્યા સુધી સભા કરીએ ગામમાં કંઠીઓ બાંધી. એટલું નહીં, એના ઝૂંપડા જેવા મકાનમાં થાળ પણ કર્યો, કેરોસીનના સ્ટવ ને કંઈક ચૂલા એની પર થાળ કર્યો અને થાળ કરીને ઠાકોરજીને જમાડ્યા. અને એ જ ગુરુજી કોઈ મોટો તવંગર હોય એને ઘેરી ગયા છે, આને ઘેરી ગયા છે. આજે પણ જાય છે, એ સમયે પણ જતા. ભાવ છે બહુ અગત્યનો છે. આપણા કેટલા બધા પરિવારના ભક્તો છે જેનું ઘર કદાચ એક સ્ટુડિયો એપાર્ટમેન્ટ જેવું છે, એક રસોડું ને એક રૂમ, પણ એનો ભાવ કેટલો હોય. એનો ભાવ 5 એકરની અંદર બાંધેલા બંગલાવાળા કરતાં પણ વધારે કેટલીક વાર દેખાય. તો ભગવાનને, ભગવાનના સંત એને જોવે છે, ભાવને. માટે કોઈ પણના ભાવને હંમેશા સમજવા પ્રયત્ન કરો, ભાવને જોવા પ્રયત્ન કરો. મેં શું ધાર્યું છે એના કરતાં સામેવાળાનું હૃદયમાં શું ભાવ છે એને આપણે ઓળખીએ. આપણે ધારીએ છે એ આપણે હંમેશા ઉપરની વસ્તુ, ઉપરનો પદાર્થ, ઉપરનું જે છે એનાથી જોઈએ છે, પણ એના હૃદયના ભાવ સુધી આપણે પહોંચેલા હોતા નથી. ભગવાન હૃદયના ભાવ સુધી પહોંચે છે, ભગવાનના સંત હૃદયના ભાવ સુધી પહોંચે છે, ભગવાનના એકાંતિક ભક્તો હૃદયના ભાવ સુધી પહોંચે છે. ભગવાન આવી રીતે જમતા જમતા પાછા વખાણ કરતા. અહીંયા આગળ સ્વામી કહે છે મહારાજને, આવા જે ફળ આવતા, કેરી આવતી, મહારાજને કેરી ઉપર બહુ રસ હતો, કેરીની અંદર મહારાજની રુચિ હતી, એટલે મહારાજ ચરોતરના ભક્તો પાસે વારે વારે કેરીઓ મગાવતા અને સંતોને પણ જમાડતા. ગાળા ભરી ભરીને ચરોતરના ભક્તો કેરીઓ લાવતા અને મહારાજ સંતોને જેવી કેરીઓ આવે ને સીધી ગાળામાંથી સંતોને ભક્તોને દેવા માંડતા. જાંબુ એ પણ મહારાજ જમતા સિઝનમાં, લીંબુ જમતા, લીંબુને ચૂસતા. સારા કેળા સોનેરી, કેળા એ પણ મહારાજ જમતા. દેખી દાડમ, દાડમને મહારાજ જમતા. 2 દાણે એટલે દ્રાક્ષ, દ્રાક્ષ મહારાજ સારી સારી દ્રાક્ષ પણ જમતા. અને સ્વાદુ સીતાફળ, સીતાફળ છે એને પણ મહારાજ જમતા. મહારાજ એકવાર ભુજમાં હિરજી સુથારને ત્યાં હતા અને હિરજી સુથારને ત્યાં લીલી દ્રાક્ષનો માંડવો હતો. દ્રાક્ષના વેલાઓ થાય ને એનો માંડવો ચડાવે ને એની ઉપર લૂમ લાગે દ્રાક્ષની, તે લીલી દ્રાક્ષનો માંડવો હતો. રામાનંદ સ્વામી જ્યારે પધારે ત્યારે તેઓ તેમને લીલી દ્રાક્ષ જમાડતા હતા, આ હિરજી સુથાર. તે મહારાજ જ્યારે સુંદરજીને ઘેર હતા ત્યારે હિરજીભાઈ લીલી દ્રાક્ષ મહારાજ માટે લઈને જતા અને જમાડતા. અને જ્યારે મહારાજ ભુજ જતા ત્યારે એ જો દ્રાક્ષ થઈ હોય તો દ્રાક્ષનો થાળ ભરીને હિરજીભાઈ લાવતા અને સુંદરજીભાઈને ત્યાં જમાડતા. ઘણી વખત હિરજીભાઈ પોતાને ઘેર લઈ જતા મહારાજને, અથવા તો એ દ્રાક્ષનો માંડવો તો ત્યાં લઈ જતા, ન્યા લઈ જઈને દ્રાક્ષ તોડીને પાકી દ્રાક્ષ હોય એ મહારાજને જમાડતા અને પોતાના મોટા ભાગ્ય માનતા. જામફળ જોયા જેવા જમતા જોયા છે, રામફળ પણ એવા જમતા જોયા છે, રાનો સુડિયાને બોર જમતા જોયા છે, સારા જમે ધર્મ કિશોર જમતા જોયા છે, પીલું સેતુને તરસાડું જમતા જોયા છે, બીલા નારંગી દયાળું જમતા જોયા છે, ડોડા અંજીર અનુપ જમતા જોયા છે, ખારેક ખજૂર રસ રૂપ જમતા જોયા છે. જામફળ જોયા જેવા જમતા જોયા છે. જામફળ મહારાજ જમતા સ્વામી કે મેં મહારાજના દર્શન કર્યા છે. આ બધી થાળ ચિંતામણી જે છે
એ ચિંતવા માટે છે. આ એક એક વસ્તુને યાદ કરીને આનો પાઠ કરીએ, આનું શ્રવણ કરીએ, ત્યારે મહારાજને આ એક એક વસ્તુ હું ધરું છું અને મહારાજ આ એક એક વસ્તુને અંગીકાર કરે છે એવા ભાવ સાથે આ ચિંતામણીને વાંચવામાં આવે, સાંભળવામાં આવે, તો એનું સુખ જુદું આવે. આપણે જામફળનું સુખ નથી લેવાનું, જામફળ મહારાજ જમ્યા એનું સુખ લેવાનું છે. પાકી કેરીનું સુખ નથી લેવાનું, પાકી કેરી મહારાજ જમ્યા સુખ એનું લેવાનું છે કે મહારાજ જમ્યા. જો મહારાજના સંબંધ વિના આ બધો પાછો રસિક માર્ગ જેવું છે, વૃત્તિને આ લાગી જાય પાકી કેરી એટલે પાકી કેરી દેખાય, કેસર કેરી દેખાવા લાગે, આફૂસ કેરી દેખાવા લાગે, પણ મહારાજ જમતા ના દેખાય તો શું કામનું? કેરી દેખાઈ ગઈ પણ મહારાજ જમતા ના દેખાય તો શું કામનું? લૂનીની ભાજીનું નામ આવ્યું તો લૂની દેખાઈ ગઈ પણ લૂનીની ભાજી મહારાજ જમતા એ ના જોયું તો કાંઈ કામનું નહીં. એટલે આનો સંબંધ મહારાજ સાથે છે અને મહારાજની સ્મૃતિ માટે છે. મહારાજની મૂર્તિ આપણને આ પદાર્થના યોગે કરીને યાદ આવે એના માટે સ્વામીએ લખ્યું છે. માટે જામફળ મહારાજને જમાડતા જોયા છે. જ્યારે જામફળ બહુ સારા લક્ષ્મીવાડીમાં બધે થતા ત્યારે સચ્ચિદાનંદ સ્વામી ઘણી વખત મહારાજ માટે લાવતા અને મહારાજને જમાડતા. રામફળ પણ એવા જમતા જોયા છે. રામફળ રાતી છાલનું જરા કઠણ ને કોચલાવાળું સીતાફળના સ્વાદ જેવું જ એક ફળ આવે એ રામફળ છે. રાણો સુડિયાને બોર જમતા જોયા છે. આ રાયનો ચરોતરની અંદર બહુ થાય રાયણ. એ રાયણના ઝાડ પીળા કલરની પાકે ત્યારે હોય એ રાયણને મહારાજને જમતા જોયા છે. સુડિયા એટલે વેલામાંથી થતી એક પ્રકારની શીંગ ઝાડના થડમાં થાય એવા સુડિયા બહુ મીઠા લાગે એ ઉકે છે. એમાં રોગ બહુ પડે એટલે બહુ પાક બહુ એ થયેલા હોય ફળ તો પણ એની અંદર બહુ સારા બહુ ઓછા પ્રમાણમાં નીકળે એ મહારાજ જમતા. બોર પણ મહારાજને સિઝન પ્રમાણે જમતા જોયા છે. સારા જમે ધર્મ કિશોર આવી રીતે ભગવાનને જમતા જોયા છે. પીલું એ ગુજરાત અને કોંકણમાં સમુદ્ર કાંઠે થતું એક કાંટાળું ઝાડ છે. એને નાની ને મોટી એવી બે જાત છે પીલુંની. નાની ને ખારી ઝાડ ને મોટી ને મીઠી ઝાડ કહે છે. એ ઝાડ ઉપર ફળ તોરણ પ્રમાણે થાય છે. પાકેલા ફળોનો રંગ પ્રવાલ જેવો લાલ હોય છે અને ફળોનું તેલ કાઢે છે. એને ખાંપણ કહેવાય. એ વાયુ ઉપર શરીર મસળવામાં ઉપયોગી મનાય છે અને મીનબત્તીઓ એની બને છે તેમજ રંગવામાં પણ એનો ઉપયોગ થાય છે. આ પીલું ફળનો એ પીલું સેતુ સેતુર થાય છે. કાળા અને લાલ થોડા હોય એવા સેતુર વરતાલ બાજુ ઘણી વખત વરતાલ મંદિરની બહાર ઘણી વખત મળતા હોય. ચરોતર બાજુ બહુ થાય છે, આ બાજુ થતા હશે પણ એ સેતુર એ મહારાજ જમતા. તરસાડું એ પણ મહારાજ જમતા. લાંબા ચીબડા જેવું એક ફળ આવે છે એ મહારાજ જમતા હતા. બીલા બીલીના ઝાડ ઉપર થતા બીલાના ફળ એ મહારાજને જમતા જોયા છે. નારંગી એ પણ મહારાજને સ્વામી કે મેં જમતા જોયા છે. અંજીર ખારે ખજૂર આ બધુંય મહારાજને સ્વામી કે મેં જમતા જોયા છે. ટોપરાને કાજુ કડિયા જમતા જોયા છે. દ્રાક્ષ નીલવા જે ગળિયા જમતા જોયા છે. રૂડા બદામ સિંગોળા જમતા જોયા છે. મગ ચારોડી જે રૂડા જમતા જોયા છે. કમળનાળ કુણા જોઈ જમતા જોયા છે. ગોલાબ ગોલસોબા ફૂલ જમતા જોયા છે. શૃંગી વિસ્તરુના પાન જમતા જોયા છે. જેઠી મધ ડોળીની દાન જમતા જોયા છે. ટોપરા એટલે કે ટોપરું એને મહારાજને જમતા, લીલું ટોપરું સૂકું ટોપરું બધુંય મહારાજને જમતા સ્વામી કે મેં જોયા છે. કાજુ કડિયા એટલે ફોલેલા કાજુ અને ખાંડ ચડાવેલા કાજુ હોય, સાકરિયા કાજુ હોય, સિંગદાના ઉપર સાકર ચડાવે એને પણ કાજુ ગળિયા કે.
આ મહારાજને જમતા સ્વામી કે મેં જોયા છે. દ્રાક્ષ, દ્રાક્ષ નીલવા એટલે કે કાળી દ્રાક્ષ, કાળી દ્રાક્ષ મહારાજને જમતા જોયા છે. બદામ છે, સિંગોડા છે, ચારોડી છે, આ બધુંય કમળ નાળ કૂના જોઈ જમતા જોયા છે. કમળની ડાંડલી એ પણ મહારાજ કૂની કૂની જમ્યા છે. આ બધું ભગવાનના ભક્તો છે ને, ભગવાન માટે ભાવથી આપે ને મહારાજ જમી લે, મહારાજ જમી લે. મહારાજે કોઈ પોતાની રુચિ રાખી નહીં, પોતાની રુચિ જે હતી ને એ રુચિને છોડી મહારાજે ભગવાનના ભક્તને રાજી કરવા માટે, ભગવાનના ભક્તને રાજી કરવા માટે. અને હંમેશા મહારાજ અને મોટા પુરુષોની શું રુચિ છે એ પ્રમાણેની આપણી રુચિ કરવા જો આપણે પ્રયત્ન કરીએ તો આપણા કામનો. બાકી આપણી તો ઘણી પ્રકારની રુચિ હોય, હારી હોય, નરસી હોય, પણ ભગવાન અને મોટા પુરુષની રુચિ શી છે એ રુચિને જાળવે. ભગવાન પોતાના ભક્તની રુચિને જાળવે છે તો ભક્તએ પણ ભગવાનની રુચિને જાળવવી જોઈએ. ભગવાન પોતાની રુચિને છોડીને પોતાની ત્યાગ અને વૈરાગ્યની છટા છે એની રુચિ છે. ભાર નામે રૂમાલ રાખવો ગમતો નથી, સારા પદાર્થોનો યોગ તો બિલકુલ ગમતો નથી, એવા મહારાજ છે. ગોદોહન માત્ર એક જગ્યાએ રહેવાય નહીં આવા સ્વભાવવાળા મહારાજ છે એવા મહારાજે આટલી ત્યાગ અને વૈરાગ્યની છટાને છોડી ભગવાનના ભક્ત જેવું દે જે દે એવા ભાવને જ્યારે અંગીકાર કર્યો ત્યારે જીવના કલ્યાણ થાય. મહારાજ પોતાના આચરણથી આપણને એમ શીખવાડે છે કે મહારાજ અને મોટા પુરુષોની રુચિનું પ્રબળપણું કરવું. એ પ્રબળપણું કરવાની અંદર આપણું આત્યંતિક કલ્યાણ રહેલું છે. આપણી પોતાની રુચિ ગમે એટલી સારી હોય પણ એ મહારાજ અને મોટા પુરુષને જો મંજૂર નથી તે રુચિ કલ્યાણકારી થતી નથી. એ રુચિ આપણને શાંતિ આપવાવાળી થતી નથી. એ રુચિ આપણને રાજીપાનું પાત્ર બનાવવા માટે લાયક થતી નથી, ભલે સારી છે. શ્રીજી મહારાજ વખતે મુક્તાનંદ સ્વામી બીમાર હતા અને સ્વામીને એક વખત જમવાની અંદર ખીચડીમાં ક્યાંક ઉંદરની લીંડી આવી ગઈ ને સ્વામીને આફરો ચડ્યો પેટમાં, ને પછી સ્વામી બીમાર ને બેય વસ્તુ આ બધું થયું. નિત્યાનંદ સ્વામી બધા ખબર લેવા ગયા, મહારાજને ખબર પડી. મહારાજે પૂછ્યું, સ્વામી કોઈ સેવક નથી છે ને, શું કરે? ધ્યાન કરે છે, ધ્યાન કરે છે ને લખે છે. મહારાજે જઈને કીધું, સાધુરામ તો ધ્યાનમાં હતા, ખોલી જ નહીં આંખ. જેનું ધ્યાન કરે છે સામે છે પણ આંખ ના ખોલી. પછી મહારાજે હલબલાવીને કીધું કે આ સેવા કરો મુક્તાનંદ સ્વામીની. તો કે મહારાજ હું ધ્યાન ક્યારે કરું, હું સેવા કરું તો ધ્યાન ક્યારે કરું? ધ્યાન કરવાની રુચિ તો સારી હતી પણ મહારાજની એ રુચિ નહોતી, તે છોડવાની જરૂર હતી. સારી છે કે નરસી છે એના કરતાં મહત્વની એ છે મહારાજ અને મોટા પુરુષને કેટલી ગમતી છે. એની રુચિમાં છે તો સારું છે, તોય સારું છે. ઉત્કૃષ્ટ કહેવાતું હોય તોય સારું છે, ઉત્કૃષ્ટ નહીં કહેવાતું હોય તોય સારું છે. એની રુચિમાં જે હોય એ કરીએ એ બરાબર છે. એ શ્રીજી મહારાજ આપણને શીખવાડે છે. શ્રીજી મહારાજે પોતાને શું ગમે છે એ ના કીધું, જે દીધું ભાવને અંગીકાર કરી લીધો. કમળ નાળ કોઈ દીધી તો કમળની દાંડલી મહારાજ જમે, ગુલાબ ગુલાબની પાંખડીઓ એ પણ મહારાજ જમાડતા. અહીં અમેરિકાના ગુલાબની પાંખડીઓ નથી જમાતી, ઇન્ડિયાની અંદર તો ખબર ને ગુલાબની પાંખડીઓ હોય પ્રસાદમાં, ઉપર મૂકેલી હોય, હૂકી હૂકાઈ ગઈ હોય, અને એ પ્રસાદીની પાંખડીઓ એને પણ જમાડે. ગુલ છડી, ગુલ છડી, ગુલ સુબા ફૂલ સોઈ જમતા જોયા છે. ગુલ સુબા ફૂલ એટલે ગુલ છડી, એ નામની એક વનસ્પતિ છે, એને કંદ થાય છે અને એમાંથી એની ઉત્પત્તિ થાય છે. આ ઝાડને ડુંગળી જેવા પાંદડા આવે છે, એમાંથી એક દંડો 2-2.5 હાથ લંબાઈનો ઉત્પન્ન થાય, તેને તોરા આવે છે, તોરામાંથી ફૂલ થાય છે અને ફૂલ જાડી જાડી કડીના લાંબા હોય, એની વાસ મધુર અને સુવાસિત હોય, છોડ છડી જેવો હોય, તેનું સુગંધી તેલ બને છે, તે કોઢ ઉપર વપરાય છે.
આ ગુલછડીનું તેલ, એ ગુલછડી છે એના ફળને પણ મહારાજ જમતા. સાથે સાથે શૃંગી વીસ તરુના પાન સિંગળીઓ વચનાગ જમાય. આ તો ભગવાન તો સિંગળીઓ વચનાગે જમી જાય, એમને કાંઈ ના થાય. લખ્યું શૃંગી વીસ તરુના પાન જમતા જોયા છે. ભગવાન ક્યારેક પોતાનું ઐશ્વર્ય બતાવે ને, ક્યારેક પોતાનું ઐશ્વર્ય બતાવે કે ભાઈ આ તો તમારી ભેગા સામાન્ય જેવો થઈને રહું છું પણ તમારા જેવો નથી. એવું પાછું યાદ રાખજો, આ તો થઈને રહું છું તમારા જેવો નથી. મનુષ્યનો સ્વભાવ પાછો એવો ને, ભગવાન મનુષ્ય જેવા થઈને રહે એટલે સમજી બે કે આ કેવા છે, મારા જેવા જ છે. અક્ષરધામના મોક્તા પૃથ્વી પર આવીને આપણા જેવા સ્વભાવો ગ્રહણ કરીને રહેતા હોય ને તે આપણને તરત લાગે કે આ મારા જેવા જ છે. અને ખબર નહીં જીવનો એક એવો સ્વભાવ જ છે, સીધો જ વિચાર આવે કે આ મારા જેવા જ છે. આવો જીવનો સીધો જ વિચાર આવે, એને દેહદર્શી દેખે પોતા જેવા સંસારી. ના ના, મારા જેવા નથી. એનું ખાવું પીવું બેસવું ઊઠવું બોલવું ચાલવું મારા જેવું નથી, કંઈક જુદું તો છે, કંઈક તો જુદું છે. જો જુદું ના હોય તો મને કેમ એવું અનુભવાય છે ક્યારેક ક્યારેક ક્યાંક જુદું જ છે. કદાચ ક્યારેક મને મનુષ્ય ભાવ આવે ત્યારે, ભગવાન હોય તો ભગવાનની અંદર જ્યારે મનુષ્ય ભાવ આવે ને ત્યારે મહારાજે વચનામૃતમાં ત્યાં સુધી કીધું કે એવા ભાવ થાય કે કોકને બોલાવે છે ને કોકને નથી બોલાવતા, મને બોલાવે છે ને આને નથી બોલાવતા, મને આમ હેત કરે છે ને આને નથી કરતા. આવું બધું બહુ થાય પણ મહારાજ કે અમે તો આકાશ જેવા નિર્દોષ છીએ. એમ ભગવાનને ભગવાનના મુખ તો હોય ને એ બધા આકાશ જેવા નિર્દોષને નિર્લેપ જ હોય. પણ આપણા જેવા આપણને હેત થાય એટલે આપણા જેમ બોલે, આપણી જોડે થોડું હશે, આપણી જોડે થોડીક મજાક કરે, આપણી આપણને ક્યારેક વઢે, આપણી જોડે બધી જ રીતે આપણા જેવું જ બધું ગ્રહણ કરીને બધું બતાવે અને ત્યારે જીવને થાય કે આ મારા જેવા છે એવી ભૂલ થઈ જાય. એટલે ક્યારેક ક્યારેક પછી ભગવાન અને મોટા પુરુષ કોક એવો પરચો બતાવે એટલે પાછી શાન ઠેકાને આવી જાય. પણ જીવ વારે વારે ભૂલકનો બહુ ભૂલી બહુ જાય, ભૂલી બહુ જાય. એટલે મહારાજ ક્યારેક ક્યારેક આવો પરચો બતાવી દે. સિંગળીઓ વતનાગના પાન ભગવાન સિવાય બીજો કોઈ ખાઈ શકે નહીં. ભગવાન એ પણ જમતા, જેઠી મધ ડોળી નિદાન જમતા જોયા છે. આ જેઠી મધનું લાકડું આવે ને ઔષધિઓની અંદર ઉપયોગી, એના ગળ્યા ગળ્યું લાગે થોડું, એના મૂળિયા ગળ્યા હોય, અને જેઠી મધ એને પણ મહારાજને જમતા જોયા છે. ચને ચીચી બડાને ચોળા જમતા જોયા છે, રાઈ મોગરીને મૂળા જમતા જોયા છે, મેથી મૂળાની ડાંડલીઓ જમતા જોયા છે, કુની નરમ કાજુ ભલીઓ જમતા જોયા છે. મહારાજને ચણે ચીપ ચીભડા આ બધું જમતા જોયા છે. સાથે સ્વામી કહે છે રાય મોગરી અને મૂળા જમતા જોયા છે. પાછા મેથીને મૂળાની દાંડલીઓ હોય ને કુની કુની એવી નરમ દાંડલીઓ જમતા પણ મહારાજને જોયા છે. ગઢપુરમાં મહારાજ હતા, અક્ષરોડીમાં સવારે હરજીભાઈ ઉકોભાઈ મૂળોભાઈ આવ્યા, વાડીમાં તાજા મૂળા, વાડીના તાજા મૂળા ધર્યા એમને. મહારાજે બહુ વખાણ્યા. તે કહે મહારાજ આ મૂળા સંતો જમતા નથી. મહારાજ કે આ મૂળા તો એવા છે કે જે માણસ રાતે ન દેખતો હોય એ દેખતો થઈ જાય એવા મૂળા છે, એવા વખાણ્યા મહારાજે. એમ કહીને મૂળા ભક્તને મૂળો આપીને ધોરાવીને શાક સુધાર્યું, રંગેડો ચડાવ્યો અને લાધા ઠક્કરના તેલથી મહારાજે વઘાર કર્યો મૂળાનું શાક. પછી બાજરીના રોટલા બનાવવાની આજ્ઞા કરી. પછી મહારાજ અડધો રોટલો અને મૂળાનું શાક જમ્યા. પછી સંતોને પીરસવા પધાર્યા. સંતોએ પણ શાકની પ્રશંસા કરી કે મહારાજ આંધળો દેખતો થઈ જાય એવું શાક છે. આવી રીતે મહારાજે મૂળાનું શાક જાતે બનાવ્યું અને કાચા મૂળા પણ જમતા. મીઠું મરી જીરું તાજું જમતા જોયા છે, જમે કાકડીઓ જોઈ કાજુ જમતા જોયા છે, દાળ દાળિયાને મમરા જમતા જોયા છે, ધાની બાજરી તલખરા જમતા જોયા છે, પોંક બાજરા ઘઉંનો જમતા જોયા છે,
चना गुदले नो ऊनो जमता जोया छे, मकाई ने बहुमेवा जमता जोया छे, प्रदेशी मग चना केवा जमता जोया छे, मीठू मरुई जीरू आ बधुं ताजु होय ने ए महाराज जमता था, काकड़ियों पण महाराज एनी आरे जमता, मीठू मरू जीरू लईने साथे काकड़ी जमे कूनी, दाळ ने दाळिया ने ममरा, ममरा महाराज जम्या छे, दाळ ने दाळिया ए पण महाराज जमता, धानी बाजरी तल बाजरी नी धानी पण महाराज जमता, मकाई नी धानी जमता, एवी अलग अलग जे जे धानी थाय, जुवार नी धानी पण जमता, तल तल ने साकर भेगा करीने महाराज जमाडता, ज्यारे आ तळावना बधा काम चालता, बधे खोदवानुं काम चाले, मंदिरोना काम चाले, त्यारे महाराज तल अने साकर ने भेगा करीने संतो भक्तो जे सेवावाळा होय एने पोसे पोसे आपीने जमाडता। पोंक बाजरानो ने घऊनो पोंक, गुदली एटले जुवारनो पोंक, चना एने पण महाराज जमता, मकाई मग आ बधुं पण महाराज जमाडता। काजु करा टाढा हिम जमता जोया छे, काजु करा आकाशमांथी पड्या होय ने, बरफ वर्षा थाय ने, ए करा पण महाराज लईने जमाडता, बधुं प्रसादीनुं જ છે, એટલે અહીં બરફ પડે ત્યારે ઝીલી લેવો, મહારાજને ધરાવો ગોળો બનાવીને। કાજુ કરા ટાઢા હિમ જમતા જોયા છે, કોમળ નિર્મળ લઈ લીમ જમતા જોયા છે। આ પાછા પૂછી લેજો હા ડોક્ટરને, બીમાર પડો તો અહીં ના કહેવા આવતા, જમવો હોય તો જમજો, પાછું આ તો વાતાવરણમાંથી બરફ ન્યાથી આવે, પ્રદૂષણ બહુ થઈ ગયું, અહીં આવતા આવતા શું થઈ જાય, એનાથી પેટમાં ગરબડ થાય, કોઈ બીમાર પડે તો, એમ ના કહેતા કીધું તું હરિસ્મૃતિમાં, તપાસ કરાવીને જમાડજો। પાકા ચીબડા રસાડું જમતા જોયા છે, પાકી આંબલી દયાળું જમતા જોયા છે, ફણસ બીજોરાના કડિયા જમતા જોયા છે, લાગે અન્નાનસના ગળિયા જમતા જોયા છે, ગુંડા કર્મદા ટિમ્બરવા જમતા જોયા છે, પીપર મધકોઠાને મરવા જમતા જોયા છે। કાજુ કરા ટાટા હિમ, પછી પાકા ચીબડા, પાકી આંબલી, ફણસ ફણસને જમતા મહારાજને જોયા છે, સાથે બીજોરું એ પણ મહારાજને જમતા જોયા છે, અનાનસ એટલે પાઇનેપલ એ પણ મહારાજને જમતા જોયા છે સ્વામી, કે ગુંદા કરમદા એ આગળ આવી ગયા અથાણામાં વપરાય, એને મહારાજ એમનેમ જમતા હોય એવા પણ મહારાજને જોયા છે, ટિમ્બરવો એનું પણ વૃક્ષ થાય છે અને એ પણ મહારાજને જમતા સ્વામી કે મેં જોયા છે, પીપર એક વસાનાની આ ચીજ આવે છે, તીખી હોય થોડી, પાચક ઔષધિઓમાં વપરાય છે, પીપર મધ કોઠા અને મરવા કેરીના નાના નાના મરવા હોય એ પણ મહારાજને જમતા જોયા છે, મીઠી આવડ મરચા રાતા જમતા જોયા છે, કઠણ બહુ કસ્તોરી ખાતા જમતા જોયા છે, મીઠી આવડ અને મરચાનો ગોળો તો મહારાજ જમતા હતા, એ મહારાજ મીઠી આવડને લીલા મરચા રાતા મરચા એ બધાય મહારાજને જમતા સ્વામી કે મેં જોયા છે, કઠણ બહુ કસ્તુરી ખાતા જમતા જોયા છે, કસ્તુરી પણ મહારાજ જમાડતા, થેંગ કંદ ચંદ પોળી જમતા જોયા છે, થેગ કંદ ચંદ પોળી જમતા જોયા છે, થેંગ કંદ એટલે નાગર મોથ એને પણ મહારાજને જમતા જોયા છે, જાય નિષ્કોળ આનંદ ગોળી જમતા જોયા છે, સ્વામી કે આવી રીતે મેં મહારાજને જેવા જમતા જોયા છે એવું આ વર્ણન કર્યું છે। સ્વામી આ બધી વસ્તુઓનો
પ્રસંગ મહારાજની મૂર્તિ સાથે કરાવી આ બધાને દિવ્યતા આપી છે. આપણને મહારાજને જ્યારે આપણે માનસી પૂજા કરતા હોઈએ, મહારાજને જમાડવા હોય, તો આપણે કઈ કઈ વસ્તુ મહારાજને જમાડી શકીએ, મહારાજ કઈ કઈ વસ્તુ જમ્યા છે એને યાદ કરીને આપણે પણ મહારાજને આ વસ્તુ ધરી શકીએ, એના માટે સ્વામીએ આપણને મહારાજની સ્મૃતિ આના દ્વારા વધુ ને વધુ રહે એવો સ્વામીએ આની અંદર આપણને વર્ણન કરીને આપણી ઉપર કૃપા કરી છે. ઇતિ શ્રી હરિસ્મૃતિ મધ્યે દ્વિતીય ચિંતામણી, અહીં બીજી ચિંતામણી પૂર્ણ થાય છે. ગણશ્યામ મહારાજની જય.